હેલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઘરે બેઠા અંગ્રેજી શીખવું એ મારા વાલા તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપણે આવી ગયા છીએ WHની સિરીઝ લઈને. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આટલું ડીપમાં તમે આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચેલેન્જ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે ને તો જ લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ પહેલાં WH 25 જેટલા WH નો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. હવે 25 WH છે ને, બધાય આપણે ડીપમાં જવાનું છે. તો ચાલો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે ને તો જ લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ. તમે જોવો તો ખરા, તમે આના જેવું ક્યાંય જોયું જ નહીં હોય. આજથી WH સિરીઝ થઈ ગઈ છે ચાલુ. એમાં આજે આપણે આવી ગયા છીએ હુ ઓલ અને હુ એલ્સ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આવું ક્યાંય જોયું હશે નહીં. હુ એટલે કોણ, આપણે બોલીને કોણ. હુ કોણ આવશે, હુ ઓલ. બીજું કોણ આવશે, હુ એલ્સ. તો ચાલો તમે જોવો તો ખરા. પછી વોટ એટલે શું, વોટ ઓલ શું. તમે શું વસ્તુ લીધી, વોટ એલ્સ બીજું શું, તમે બીજું શું લેશો. વેર એટલે ક્યાં, વેર ઓલ ક્યાં આપણે ક્યાં જાશું. વેર એલ્સ બીજે ક્યાં. હુમ કોને, હુમ ઓલ કોને, હુમ એલ્સ બીજા કોને. તમે જોવો તો ખરા, આપણે બધાય WHની ભરપૂર પ્રમાણમાં ઢગલાબંધ પ્રેક્ટિસ કરવાની છે. આ જે પ્રથમ વિડીયો છે એમાં આજે આપણે આવી ગયા છીએ હુ ઓલ અને હુ એલ્સ. બધાય કરતા સહેલું છે, ખબર જ છે આપણને. ક્રિયા કરનાર વ્યક્તિ એટલે કે જ્યાં કરતા હોય પ્રથમ શબ્દ જ્યાં હોય અહીંયા શું મૂકી દો, હુ ઓલ અથવા હુ એલ્સ. બાકી બધું એમને બરોબર. ચલો થઈ જાવ તૈયાર મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. 5 ગ્રુપમાં શેર કરી નાખજો. એ પહેલા જોઈ લ્યો આખો વિડીયો. ચાલો, હું એટલે કોણ, હું એટલે કોણ, હું એટલે કોણ. પ્રશ્ન પૂછતા હોય ને, કોણ આવશે, કોણ આવશે, બીજું કોણ આવશે. તો યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. બરાબર. કોણ આવી રહ્યું છે, કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે, કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે. તમને ખબર પડી જાય. કોઈ એક જ વ્યક્તિ હોય, કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે, તો હું સાથે શું આવે, એક વચન. કોણ 4-5 વ્યક્તિઓ બોલતા હોય, કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે, તો હું ઓલ સાથે શું આવે, બહુવચન. અને બીજું કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે. એટલે યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. હું સાથે એક વચન. પ્રશ્ન પૂછતા હોય ત્યારે એક વચનનું મીન્સ કે ક્રિયાપદનું એક વચન, હુ ઓલ સાથે બહુવચન અને હુ એલ્સ સાથે પણ એક વચન બહુવચન એક વચન. હુ એટલે કોણ, હુ ઓલ કોણ, હુ એલ્સ એટલે બીજું કોણ. ચલો જસ્ટ એક્ઝામ્પલ આપણે જો પ્રશ્નો કઈ રીતના પૂછવા, જવાબ કઈ રીતના આપવા. એ પહેલા જે વ્યક્તિ જે કાર્ડમાં પ્રશ્ન પૂછે બરોબર, તો આપણો જવાબ એ જ કાર્ડમાં હોય. જસ્ટ એક્ઝામ્પલ, પાર્થ અંગ્રેજીમાં બોલશે. પાર્થ અંગ્રેજીમાં બોલશે. સાદા ભવિષ્યકાળનું વાક્ય છે. પાર્થ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ. વિલ પ્લસ મૂળ ક્રિયાપદ. સાદો ભવિષ્યકાળ કોઈ પણ કરતા હોય, વિલ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે આપણે પ્રશ્ન કરવો હોય, કોણ અંગ્રેજીમાં બોલશે, હુ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ. કોણ આવી રહ્યું છે, હુ ઇઝ કમિંગ. કોણ ગયું, હુ વેન્ટ. કોણે નવી ગાડી ખરીદી, હુ બોટ અ ન્યુ કાર. કોણ અંગ્રેજીમાં બોલી શકે છે, હુ કેન સ્પીક ઇન ઇંગ્લિશ. બરાબર. ચાલો હવે જોઈ બે અથવા બે કરતા વધારે વ્યક્તિ હોય તો રામ, પરેશ અને પાર્થ અંગ્રેજી શીખી રહ્યા છે. કોણ તમે જોવો તો ખરા. રામ, પરેશ, મેહુલ, યોગેશ, હરેશ, નિલેશ. રામ, પરેશ એન્ડ પાર્થ અંગ્રેજી શીખી રહ્યા છે. બહુવચન છે. શીખી રહ્યા છે ચાલુ વર્તમાન કાળ, એમિઝાર પ્લસ આઈએનજી. બહુવચનમાં આર પ્લસ આઈએનજી. રામ, પરેશ એન્ડ પાર્થ આર લર્નિંગ ઇંગ્લિશ. તો ચાલો કોણ તો કે રામ, પરેશ એન્ડ પાર્થ. એટલે હુ એટલે કોણ સાથે બહુવચન, આ એક વચન. ચાલો કોણ અંગ્રેજી શીખી રહ્યું છે, કોણ મારી સાથે અંગ્રેજીમાં બોલશે, હુ ઓલ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ વિથ મી. તમે જોવો તો ખરા, તમે આવું ક્યાંય જોયું હશે નહીં. હુ ઓલ, હુ એલ્સ. પછી તમે જોવો
વોટ ઓલ, વોટ એલ્સ, whom all, whom else, where all, where alls. તમે જોવો તો ખરા where else આપણે બધાય ડબલ્યુએચ ઉપર પીએચડી કરવાનું તમે જો આવડે કેમ નહીં? ચાલો જો કોણ આવ્યું તો who કેમ, કોણ આવ્યું who all કેમ, બીજું કોણ આવ્યું who else કેમ. તો આપણે શું કહી એ તો આવ્યો એના સિવાય બીજું કોણ આવ્યું પાર્થ પણ આવ્યો. એ એકવચન અથવા બહુવચન ગમે તેમ આવી શકે. યાદ રાખજો બીજું કોણ આવ્યું એ એકવચન અથવા બહુવચન ગમે તેમ આવી શકે છે. who પ્રશ્ન પૂછતા હોય ત્યારે એકવચન, who all બહુવચન. આ એકવચન અથવા બહુવચન બંનેમાં. બીજું કોણ આવ્યું તમારા સિવાય બીજું કોણ આવ્યું પાર્થ આવ્યો. બીજું કોણ આવ્યું પાર્થ, રમેશ, પરેશ, મહેશ, યોગેશ આવ્યા. બરાબર. એટલે who else માં યાદ રાખજો ખાસ બીજું કોણ આવ્યું who else કેમ તો કે પાર્થ પણ આવ્યો, પાર્થ અલ્સો કેમ, પાર્થ પણ આવ્યો, ઓલ્સો એટલે પણ કરતા પછી આવે છે. યાદ રાખજો પ્રશ્ન પૂછતા હોય ત્યારે who સાથે એકવચન, who all સાથે બહુવચન, who else સાથે એકવચન આવે છે પ્રશ્ન પૂછતા હોય ત્યારે. જવાબમાં આમાં હંમેશા બહુવચન. આમાં who માં તો ગમે તે હોઈ શકે એકવચન અથવા બહુવચન, અને આમાં પણ એમ એકવચન અથવા બહુવચન. ચાલો હવે આપણે જોઈએ બધાયના ગુજરાતીનું અંગ્રેજી. who એટલે કોણ, who all કોણ, who else બીજું કોણ, what શું, what all શું, what else બીજું શું, whom કોને, whom all કોને, whom else બીજા કોને, where ક્યાં, where all ક્યાં, where else બીજે ક્યાં. ચાલો થઈ જાવ તૈયાર મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. કોણ who all. જો કોણ અંગ્રેજીમાં બોલી શકે છે, શકો છો, શકીએ છીએ કેન. who all can પછી હંમેશા મૂળ ક્રિયાપદ. સ્પીક ઇન ઇંગ્લિશ પાછળ ક્વેશ્ચન માર્ક. બીજું કોણ મૂવી જોઈ રહ્યું હતું, બીજું કોણ તો who else. જો તમે મૂવી જોઈ રહ્યું હતું ચાલુ ભૂતકાળ વોઝ વર્બ પ્લસ આઈએનજી, આમાં આવે એકવચન વોઝ વોચિંગ અ મૂવી. બીજું કોણ મૂવી જોઈ રહ્યું હતું, કોણ રાજકોટ આવશે નહીં. આપણે કેમ કહી પાર્થ રાજકોટ આવશે નહીં, પાર્થ વિલ નોટ કમ ટુ રાજકોટ. એની જેમ કોણ રાજકોટ આવશે નહીં, who will not કમ ટુ રાજકોટ. કોણ અંગ્રેજીમાં લખી રહ્યા હતા, એટલે કે કોણ અંગ્રેજીમાં લખી રહ્યા હતા. કોણ એટલે who all. યાદ કરો who all માં બહુવચન આવે વોઝ વર્બ પ્લસ આઈએનજી, ચાલુ ભૂતકાળનું વાક્ય છે. who all were લખવું એટલે રાઇટિંગ ઇન ઇંગ્લિશ. તમે જોવો તો ખરા મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. કોણ સમયસર ન આવ્યું, આપણે કેમ કહી કે તમે સમયસર ન આવ્યા, યુ ડીડ નોટ કમ ઓન ટાઈમ. કોણ તો સાદા ભૂતકાળનું નકાર વાક્ય છે, ડીડ નો ઉપયોગ થાય. who did not કમ, ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ ઓન ટાઈમ સમયસર. બીજું કોણ ત્યાં જઈ શકે છે, બીજું કોણ એટલે who else જઈ શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કેન ગો એટલે જવું, ધેર એટલે ત્યાં. કોણ મારી સાથે અંગ્રેજીમાં વાત કરી શકે છે, શકો છો, શકીએ છીએ. કોણ who all કેન ટોક વાત કરવી કેમાં ઇન ઇંગ્લિશમાં. કોની સાથે મારી સાથે, વિથ મી. યાદ રાખજો કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. બીજું કોણ એકલા રહી શકે છે, બીજું કોણ who else શકે છે કેન. રહેવું એટલે લીવ અને રોકાવું એટલે સ્ટે. બીજું કોણ એકલા રહી શકે છે, who else can live alone. કોણ નવી ગાડી ખરીદશે, કોણ who all ખરીદશે, સાદો ભવિષ્ય will પ્લસ મૂળ ક્રિયાપદ. who all will buy a new car નવી ગાડી, ન્યુ કાર. કોણ આવતીકાલે મૂવી જોઈ રહ્યું હશે. જો આવતીકાલે મૂવી જોઈ રહ્યું હશે,
આવતીકાલ ભવિષ્યકાળ અને સમય અને પ્લસમાં ક્રિયા ચાલુ હશે ચાલુ ભવિષ્યકાળ વિલ બી પ્લસ આઈએનજી કોણ કોણ હુ ઓલ વિલ બી પ્લસ આઈએનજી ચાલુ ભવિષ્યકાળનું વાક્ય છે કોણ કોણ મૂવી જોઈ રહ્યું હશે વોચિંગ અ મૂવી આવતીકાલે ટુમોરો બીજું કોણ ચિત્ર દોરી રહ્યું છે બીજું કોણ એટલે હુ એલ્સ સાથે હંમેશા એકવચન ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે તો ઇઝ પછી ડ્રોઈંગ અ પિક્ચર બીજું કોણ ચિત્ર દોરી રહ્યું છે કોણ હસી રહ્યું છે હુ ઇઝ લાફિંગ કોણ હસી રહ્યું છે હુ ઇઝ લાફિંગ કોણ હસી રહ્યું હતું હુ વોઝ લાફિંગ કોણ આવી રહ્યું છે હુ ઇઝ કમિંગ કોણ જઈ રહ્યું છે હુ ઇઝ ગોઈંગ કોણ ક્રિકેટ રમી રહ્યું છે હુ ઇઝ પ્લેઇંગ ક્રિકેટ કોણ અંગ્રેજી શીખી રહ્યું છે હુ ઇઝ લર્નિંગ ઇંગ્લિશ કોણ હસી રહ્યું છે હુ ઇઝ લાફિંગ કોણ હસી રહ્યું છે હુ ઓલ આર લાફિંગ બીજું કોણ હસી રહ્યું છે હુ એલ્સ ઇઝ લાફિંગ એક વાક્ય ઉપરથી કુલ કેટલા વાક્ય બને 3 વાક્ય બને એક કોણનું એક કોણ અને એક બીજું કોણ ચાલો છેલ્લું વાક્ય છે મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ કોણ આ વિડીયો જોઈ રહ્યું છે તમે આનું અંગ્રેજી મને કોમેન્ટ કરી દેજો ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ આવા ઢગલા બંધ બાકી હો વોટ ઓલ વોટ એલ્સ પછી વેર ઓલ વેર એલ્સ whom all whom else તમે જોવો તો ખરા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને તમે બધાય પાર્ટ જોતા રહેજો આ ખાલી ફક્ત શરૂઆત છે તમે જોવો તો ખરા અંગ્રેજી આવડે કેમ નહીં હું એટલે કોણ who all કોણ અને who else એટલે બીજું કોણ ચાલો કોણ અંગ્રેજીમાં બોલી શકે છે આપણે ટેન્સ તો ખબર જ છે બધાય ક્યાં આવે શબ્દ કરતા હોય અહીંયા હુ સાથે ક્રિયાપદનું એકવચન હુ ઓલ સાથે બહુવચન અને હુ એલ્સ સાથે એકવચન જવાબમાં હુ ઓલ સાથે હંમેશા બહુવચન હુ સાથે એકવચન બહુવચન અને હુ એલ્સ સાથે પણ એકવચન બહુવચન આવી શકે છે બરાબર ચાલો કોણ અંગ્રેજીમાં બોલી શકે છે હુ ઓલ કેન સ્પીક ઇન ઇંગ્લિશ બીજું કોણ મૂવી જોઈ રહ્યું હતું હુ એલ્સ વોઝ વોચિંગ અ મૂવી હુ એલ્સ વોઝ વોચિંગ અ મૂવી કોણ રાજકોટ આવશે નહીં હુ વિલ નોટ કમ ટુ રાજકોટ કોણ અંગ્રેજીમાં લખી રહ્યા હતા હુ ઓલ વર રાઇટિંગ ઇન ઇંગ્લિશ કોણ સમયસર ન આવ્યું હુ ડીડ નોટ કમ ઓન ટાઈમ બીજું કોણ ત્યાં જઈ શકે છે હુ એલ્સ કેન ગો ધેર કોણ મારી સાથે અંગ્રેજીમાં વાત કરી શકે છે હુ ઓલ કેન સ્પીક ઇન ઇંગ્લિશ વિથ મી બીજું કોણ એકલા રહી શકે છે હુ એલ્સ કેન લીવ અલોન કોણ નવી ગાડી ખરીદશે હુ ઓલ વિલ બાય અ ન્યૂ કાર કોણ આવતીકાલે મૂવી જોઈ રહ્યું હશે હુ ઓલ વિલ બી વોચિંગ અ મૂવી ટુમોરો બીજું કોણ ચિત્ર દોરી રહ્યું છે હુ એલ્સ ઇઝ ડ્રોઈંગ અ પિક્ચર કોણ હસી રહ્યું છે હુ ઇઝ લાફિંગ કોણ આવી રહ્યું છે હુ ઇઝ કમિંગ કોણ જઈ રહ્યું હતું હુ વોઝ ગોઈંગ કોણ આ વિડીયો જોઈ રહ્યું છે ચાલો તમે આનું મને કોમેન્ટ કરીને નીચે કોમેન્ટમાં તમે મને અંગ્રેજી કરી દેજો વિડીયો કેવો લાગ્યો એ પહેલાં આપણા ચેનલમાં દરરોજ વિડીયો આવે છે દરરોજ ક્વિઝ પોલ અને દર રવિવારે ટેસ્ટનું આયોજન હોય છે મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ ગ્રુપમાં જોડાવા માટે તમે જુઓ તો ખરા તમે આના જેવું તમે ક્યાંય જોયું હશે નહીં હુ એટલે કોણ હુ ઓલ કોણ હુ એલ્સ એટલે બીજું કોણ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ કોણ અંગ્રેજીમાં બોલશે હુ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ કોણ અંગ્રેજીમાં બોલશે હુ ઓલ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ બીજું કોણ અંગ્રેજીમાં બોલશે હુ એલ્સ વિલ સ્પીક ઇન ઇંગ્લિશ બરાબર કોણ મૂવી જોઈ રહ્યું છે હુ ઇઝ વોચિંગ અ મૂવી કોણ મૂવી જોઈ રહ્યું છે હુ ઓલ આર વોચિંગ અ મૂવી બીજું કોણ મૂવી જોઈ રહ્યું છે હુ એલ્સ ઇઝ વોચિંગ અ મૂવી મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ હુ ઓલ એટલે કોણ
એ ખબર આપણે ઓલરેડી ખબર પડી જાય કે હુ એટલે કોણ કોણ બહુવચનમાં આવે, બાકી હુ અને હુ એલ્સ એકવચનમાં. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો સ્વર પણ શોર મચાવી દે. હું પોતે નીરલ અઘારા, આખા ગામમાં વાગે નગારા. તો ચાલો મળીએ ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.